हेलो, गुड मॉर्निंग स्टूडेंट्स। धोरण आठ पहलो यूनिट चाली रो तो आप चार फकरा सुधी आप कम्प्लीट कर लीधु। हमें आगे बढ़िए छे पांचमा फकरा आग। तो जो पांचमो फकरो शू कहे वाँची ने समझिए ने पछी तेना प्रश्न उत्तर करशू। चलो तो आगे बढ़िए छे। मिस्टर परमार मिस टिक टिक इज गोइंग फास्ट। मिस्टर परमार शू कहे कि जो मिस टिक टिक है एट्ले कि घड़ियालो जो काटो है बहुज फटाफट जाए। If you are not sure, अगर तू श्योर नहीं तारू नक्की नहीं, you have helplines, जो अगर तने नहीं जवाब पाको नहीं खबर तो तारी पास हेल्पलाइन है मददनी विगतो है तो तू तेने वापरी सके छे। तो नंदिता शू जवाब आपे छे ते जो। Yes sir, helpline please। हाँ तो एक काम करो, हवे मने हेल्पलाइन ज जोईए छे। I want to take hello helpline। मने कई हेल्पलाइन जोईए छे? हेलो हेल्पलाइन। कई हेल्पलाइन की मदद जोईए छे? हेलो हेल्पलाइन। आई वॉन्ट टू कॉल माय आंट। मने मारा आंटी ने कॉल करवो छे। तो पछी मिस्टर परमार के छे ओके मिस टिक टिक प्लीज स्टॉप। तो ते मिस जे टिक टिक छे एटले के घड़ियाल ने कहे छे के तमे रुकी जाओ, तमे लोको कौन बनेगा करोड़पति में जोता हसो ने के तो कम्प्यूटर महाशय अपना वक्त रोक दीजिए एवं कंई कहे छे ने अमिताभ बच्चन। तेवी ज रीतना आ जे प्रतिस्पर्धा चाली रही छे तेनामां आवुं ज कंईक छे। नंदिता डायल ध नंबर। नंदिता नंबर लगावे छे। नंदिता डायल्स ध नंबर। नंदिता नंबर लगावा पछी आगळ हूज हेल्प डज नंदिता टेक। तमारे आ फकरो समजमां आव्यो होय तो तेना पछी आ आपेलुं छे प्रश्न, ते प्रश्न जुओ। हूज हेल्पलाइन डज नंदिता टेक। हूज हेल्प डज नंदिता टेक। कोनी मदद लीधी हती नंदिताए? विच हेल्पलाइन डज नंदिता यूज। नंदिताए कई हेल्पलाइन यूज करी हती? ते आ बे वस्तुना प्रश्नना जवाब आपवाना। बाळको तमने जे दिवसनुं जो तमने टीचर बराबर तारीख लखीने आपे छे तो तमे पण तारीखना मुजब तमारे नोटमां तारीख नाखजो। जो तमारी पासे स्वाध्याय पोथी नथी तो तमे तमारी नोटमां पण लखो छो। स्वाध्याय पोथीमां लखता होय के नोटमां लखता होय पण तमने तारीख तो नाखवानी ज बराबर। वार अने तारीख जेम टीचर नाखे छे तमारी शिक्षकना शिक्षिका नाखे छे तेमज तमे पण नाखता रहेजो बराबर बाळको। तो तमने पण ख्याल रहे के कया दिवसे टीचरे शू करावियुं हतुं तो तमने याद आवी जाय। कोईक वार तमे भूली जाओ ने के कया दिवसे शू थयुं हतुं तो तमे तारीख जोई लो तो तमने याद आवी जाय। तो तमने तारीख पण बराबर नाखवानी रहेशे तो ध्यान राखजो। चलो छठ्ठू। मिस्टर परमार यस यू आर राइट। मिस्टर परमार कहे छे के हाँ साचुं आ तमार प्रश्नो जवाब साचो हतो। नंदिता यू विन अनधर गिफ्ट। नंदिता तुए पाछो हजी एक गिफ्ट उपहार जीत्यो। नाव यू आर फ्री फ्रॉम मिस टिक टिक। हवे तारा त्रणे प्रश्नना उत्तर थई गया एटले के हवे तारू घड़ियालनू जे टिक टिक छे तेनाथी तू फ्री छे, आजाद छे। आई वॉन्ट टू से समथिंग अबाउट यू टू द ऑडियंस। अहीं बाजू जेटला लोको पण बेसा छे आ गेम जोवा माटे, आ प्रतिस्पर्धा जोवा माटे, તે લોકોને મેં નંદિતાના બાબતે કશીક બતાવવા માંગુ છું। નંદિતા ઇઝ અ ગુડ પ્લેયર ઓફ હોકી। નંદિતા ખૂબ જ સરસ હોકી રમે છે। શી વોન ધ પ્લેયર ઓફ ધ મેચ અવોર્ડ ઇન ધ લાસ્ટ ઇન્ટર સ્કૂલ હોકી ટુર્નામેન્ટ। હોકીનો જે ટુર્નામેન્ટ થયો હતો જે બીજી સ્કૂલમાં થાય ને, એક સ્કૂલથી બીજી સ્કૂલમાં જઈને રમવાનું હોય તેને ઇન્ટર સ્કૂલ કહેવાય, તે મેચ ટુર્નામેન્ટના અંદર તે કયો અવોર્ડ જીત્યો હતો? પ્લેયર ઓફ ધ મેચ। કયો? પ્લેયર ઓફ ધ મેચ। लेट्स क्लेप फॉर देट। तो तेनी माटे जोरदार ताड़ियोथी ताड़ियोना गड़गड़ाटथी तेनो सत्कार करो एम, तेना माटे तेने आ खुशी आपो। हवे आगळ विच गेम डज नंदिता प्ले। नंदिता कई गेम रमी हती? विच अवॉर्ड शी वोन हेज शी वोन। ते कयो अवॉर्ड जीत्यो हतो? आ बेवेना प्रश्नना उत्तर तमने लखवाना रहेशे। हवे आगळ से वेधर ध फॉलोइंग स्टेटमेंट्स आर ट्रू ઓર ફોલ્સ। નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો બરાબર। રાઈટ કે રોંગ, સાચા છે કે ખોટા છે તેના જવાબ આપવાના છે। તો ચલો પહેલું જોઈએ। આફ્ટર થ્રી ક્વેશ્ચન્સ અ કન્ટેસ્ટન્ટ વિલ બી ફ્રી ફ્રોમ મિસ ટિક ટિક। મિસ ટિક ટિકથી ત્રણ પ્રશ્નોના જો અગર સાચા જવાબ આપી દીધા તો મિસ ટિક ટિકથી તે ફ્રી થઈ જશે। સાચું કે ખોટું, ટ્રુ કે ફોલ્સ, તો શું આવશે બાળકો? ટ્રુ। પછી બીજું, દેર ઇઝ અ હેલ્પલાઇન થ્રુ વિચ વી કેન ટોક ટુ એ પર્સન। એક એવી હેલ્પલાઇન છે કે આપણે બીજા પર્સનથી એટલે બીજા કોઈકથી વાત કરી શકીએ છીએ। હતી એવી કોઈ હેલ્પલાઇન? હા હતી, તો શું કહેવાય તે હેલ્પલાઇનને? હેલો હેલ્પલાઇન કહેવાય બરાબર। તો હતી તો ટ્રુ। પછી આગળ,
ધ એક્સપર્ટ ઇઝ એન ઇંગ્લિશ ટીચર. જે એક્સપર્ટ હતા આ કાર્યક્રમમાં તે ઇંગ્લિશ ટીચર હતા? ના, એક્સપર્ટ તો કંઈક બીજું હતું. મિસ્ટર બ્રાઇટ, તો ફોલ્સ આવશે. શું આવશે ત્યાં? જવાબ ફોલ્સ. પછી આગળ, મિસ્ટર બ્રાઇટ ગિવ્સ 1 મિનિટ્સ ટાઈમ ટુ ધ કન્ટેસ્ટન્ટ. એક જ મિનિટ આપ્યો હતો ને તેને જવાબ આપવા માટે મિસ્ટર બ્રાઇટે, તો હા, તો શું આવશે? ટ્રુ. શું જવાબ આવશે? ટ્રુ. મીરાબાઈ રોટ ધ ગુજરાતી પોયમ્સ ગ્રમતા, તો શું આવશે? ફોલ્સ. મીરાબાઈએ લખી હતી ગ્રમતા પોયમ, તેના પ્રશ્ન ઉત્તર આગળ છે, તમને ખબર પડશે, તો ફોલ્સ આવશે. ધ પ્રિન્સિપલ ઇઝ ધ હોસ્ટ ઓફ ધ કોન્ટેસ્ટ. પ્રિન્સિપલ હતા હોસ્ટ ઓફ ધ કોન્ટેસ્ટ? ના, તે કોણ હતા? તે તો એક્સપર્ટ હતા, તો અહીં ફોલ્સ આવશે. નંદિતા ટુક 3 સેકન્ડ્સ ટુ આન્સર ધ ક્વેશ્ચન. નંદિતાએ ખાલી 3 સેકન્ડ લીધો હતો સવાલના જવાબ આપવામાં, તો શું આવશે? સાચું કે? તો યસ, ટ્રુ. પછી આગળ, તમને પૂરું લખવાનું રહેશે હો બાળકો, તમે અડધું અડધું નહીં લખતા. પછી આગળ, ધ કન્ટેસ્ટન્ટ્સ વિલ ગેટ 1 મિનિટ ટુ આન્સર ધ ક્વેશ્ચન ઇન ફાસ્ટ ફિંગર રાઉન્ડ. ફાસ્ટ ફિંગર રાઉન્ડમાં તેને ખાલી એક જ મિનિટ મળવાનો હતો, તો ના, એફ એ ફોલ્સ. શું આવશે? ફોલ્સ. પછી 6 કરેક્ટ આન્સર વિલ ગેટ ધ કન્ટેસ્ટન્ટ્સ એ ગિફ્ટ. ગિફ્ટ મળવાનો તો અગર છો એ છો પ્રશ્નના ઉત્તર સાચા આપવા પછી, તો શું આવશે? ના, તે તો શું મળવાનું હતું? સ્કોલરશીપ. તો ફોલ્સ. દેર આર 4 હેલ્પલાઇન્સ. કેટલી હેલ્પલાઇન્સ છે? 4. તો ના, કેટલી હેલ્પલાઇન હતી? ખાલી 3 જ હેલ્પલાઇન હતી. તો બાળકો, જેની પાસે સ્વાધ્યાય પોથી નથી તે આ બધું નોટમાં કોપી ડાઉન કરી લેશો. આગળ જેમ તમને આના પ્રશ્નના ઉત્તર લખવાના કીધા હતા અને પછી હું તમને કીધું હતું કે હું તમને PDF મોકલીશ, તેવી જ રીતના આના પણ તમે જવાબ લખશો અને તેના પછી તમે ક્રોસ વેરીફાઈ કરી શકો છો તમારા પ્રશ્ન ઉત્તરથી, બરાબર? મારા પ્રશ્ન ઉત્તર આપેલાથી તમે પોતે ક્રોસ વેરીફાઈ કરી શકો છો બાળક. હવે આગળ જો, હવે આનામાં છે ને ફ્રેમ ક્વેશ્ચન એટલે કે પ્રશ્ન બનાવવાના છે. આ તમને એક વાક્ય આપેલો છે તેનાથી તમે 3 પ્રશ્ન બનાવી શકો છો. હવે હુ, વોટ, વેન, વેર એ બધા તમને ખબર હશે, આગળ તમે કર્યા હશે ને તો તમને ખ્યાલ હશે બાળકો. તો જુઓ, આજે આપણે કરીએ છીએ, હવે અહીં જે લાઈન ડ્રો કરેલી છે ને, લીટી દોરેલી છે ને, તેના મળતા જુળતા જ પ્રશ્ન બનાવીને લખવાના છે. 2-3 હું કરીશ, બાકીના તમારે હોમવર્ક કરવાના. તો ડેશ રોટ એ લેટર ઇન ધ આફ્ટરનૂન. તો હવે ગીતાને શું કરી દઈશું? નામ છે છોકરી છે ને, તો આપણે શું લખશું? કોઈ લેટર કોઈ લખ્યો હતો, તો પ્રશ્ન બની ગયો ને કે કોઈ લેટર લખ્યો હતો, તો ગીતાએ લેટર લખ્યો હતો છે ને. તો અહીં કોણ એટલે કે શું આવશે? હુ રોટ એ લેટર ઇન ધ આફ્ટરનૂન. એક ટાઈમ પર આપણે એક જ રિક્ત સ્થાનની એક જ લીટી જે દોરેલી છે ને તેનો પ્રશ્ન બનાવવાનો. એક ટાઈમે એક જ એટલે 1, 2 અને 3. 3 છે તો 3 લીટી આપેલી છે આપણે, તો 3 પ્રશ્ન બનાવવાના. ધ્યાન રાખજો, ગીતા રોટ અ લેટર ઇન ધ આફ્ટરનૂન. તો હવે આપણે બનાવવાનું કે ગીતાએ શું લખ્યું હતું આફ્ટરનૂનમાં, શું એટલે કે. તો હવે શું લખશું આપણે? વોટ ડઝ ગીતા રોટ ઇન ધ આફ્ટરનૂન. ગીતાએ શું લખ્યું હતું આફ્ટરનૂનમાં તે. એક મિનિટ બાળકો. તો આપણે હવે બીજું શું લખવાના છે? બીજો જવાબ આ લેટર છે ને, તો વોટ ડીડ ગીતા, છોકરીનું નામ છે એટલે કે મોટા જ પહેલો જ લેટર આવશે એટલે કેપિટલ આવશે, પહેલો લેટર તેનો કેપિટલ આવશે. ગીતા રોટનું થશે રાઈટ ઇન ધ, પછી તેનું તે ઇન ધ આફ્ટરનૂન. આ બધા પ્રશ્નચિહ્ન લગાવવાના, હું અહીં ભૂલી ગઈ હતી પણ તમે ભૂલતા નહીં. ઇન ધ આફ્ટરનૂન પ્રશ્નચિહ્ન એટલે લાગશે કેમકે આ પ્રશ્નમાં આપણે ગોઠવીએ છીએ એટલે, બરાબર. પછી હવે ત્રીજું કરીએ છીએ. ત્રીજું છે ગીતા રોટ એ લેટર ઇન ધ આફ્ટરનૂન. તો હવે જો, કોઈએ લેટર લખ્યો તે થઈ ગયું,
गीताए शू लख्यू ते थई गयू, हवे आवशे क्यारे लख्यू, वेन, बराबर। तो हवे लखशू के ते क्यारे लख्यो, तो आफ्टरनून में लख्यो, तेनो जवाब आवो जोईए इन ध आफ्टरनून। तो क्यारे आपणे कहीशू ने के तू क्यारे रमवा गयो हतो, तो सांजे गयो हतो, एवुं कहीशू ने तो क्यारे आवशे, तो क्यारनो क्यारे ते वर्ड इंग्लिशमां शू थशे, वेन, एटले के क्यारे, वेन, वेन डीड गीता रोटनू पाछू शू थशे, राइट ए लेटर, लेटर क्यारे लख्यो हतो तेए, तो तेनो जवाब जो बाळको आई गयो ने, आवी गयो ने अहीं इन ध आफ्टरनून। हवे हूँ अहीं प्रश्न कर्यो, वेन डीड गीता राइट अ लेटर, ते ए लेटर क्यारे लख्यो, तो अहीं आपणो जवाब आवी गयो, गीता रोट अ लेटर इन ध आफ्टरनून, बराबर। तो तमने आ समझ पड़ी, फरी हवे हूँ तमने आ करावुं छूं। तो हवे आपणे बीजू करिए, मधर पुट ध डिशीज ऑन ध टेबल। तो फरी आपणे पहेलूं शू करशू, अहीं पहेलूं शू छे, मधर, तो मधर ने आपणे पुट ध डिशीज ऑन ध टेबल, मम्मीए जेटली पण प्लेटो हती ते टेबल पर मूकी। तो हवे आपणे एम करवानुं छे के कोईए डिशो टेबल पर मूकी, तो आपणे कोणनું શું થઈ જશે, હુ, હુ પુટ ધ ડિશિસ, એટલે કે બધી પ્લેટો, ઓન ધ ટેબલ, ટેબલ પર કોઈએ મૂકી હતી, તો મમ્મીએ મૂકી હતી, પ્રશ્ન ચિહ્ન નાખવાનું ભૂલવું નહીં। હવે આ હુ પુટ ધ ડિશિસ ઓન ધ ટેબલ, તો મમ્મીએ મૂકી હતી, તો તેનો જવાબ આવી ગયો। હવે ધ ડિશિસ, તો શું આવશે, શું મૂક્યું ટેબલ પર, મમ્મીએ શું મૂક્યું, શુંનું શું થશે, વોટ, તો બીજો છે ને વોટ, શું મૂક્યું, શું એટલે કે વોટ, વોટ ડીડ મધર, મધરનો એમ નાનો આવશે કેમ કે તે સર્વનામ છે, બરાબર, જેનું કોમન નામ હોય, એટલે કે જે બધામાં ચાલતું હોય કોમન નામ, તેનામાં મોટો લેટર લખવાની જરૂરત નથી, પણ પ્રોપર જેનું પોતાનું નામ હોય, નામ આવે, તો તેનામાં મોટો અક્ષર લખવો જરૂરી છે। તો ચલો, વોટ ડીડ મધર પુટ ઓન ધ ટેબલ, મમ્મીએ ટેબલ પર શું મૂક્યું હતું, બરાબર। હવે ઓન ધ ટેબલ ક્યાં મૂક્યું, ક્યાં, વેર, ક્યાં એટલે કે વેર, તો વેર ડીડ, સેમ ટુ સેમ આવશે, બસ થોડુંક ધ્યાન રાખવાનું છે તમને, મધર પુટ ધ ડિશિસ, બધી પ્લેટો મમ્મીએ ક્યાં મૂકી, તો ક્યાં મૂકી, ઓન ધ ટેબલ, ટેબલના ઉપર। તો જો બાળકો, આ બે તો હુંએ તમને કરાવી દીધા, હવે આગળના જે આ એક, ગાંધીજી વોઝ બોર્ન ઓન 2nd ઓક્ટોબર ઇન પોરબંદર, કોણ પેદા થયું હતું 2nd ઓક્ટોબર પોરબંદરમાં, ઓન 2nd ઓક્ટોબર ગાંધીજી ક્યારે પેદા થયા હતા પોરબંદરમાં, અને ગાંધીજી ક્યારે પેદા થયા હતા 2nd ઓક્ટોબર કઈ બાજુ, કઈ, વે, ઓકે, અજય બોટ 3 કાઇટ્સ ઇન ધ મોર્નિંગ, અજય 3 કાઇટ્સ લાવો તો સવારે, હર્ષ ટુક હિઝ ફ્રેન્ડ ટુ હિઝ વિલેજ લાસ્ટ વીક, હર્ષ તેના દોસ્તને તેના ગામડે લઈ ગયો હતો ક્યારે, લાસ્ટ હપ્તાએ, બરાબર। હવે જો બાળકો, તે પૂરું થવા પછી હવે આગળ આ કરીએ છીએ, તો શું છે તમે જુઓ, તે પાછો ફકરો આપેલો છે અને તેના આધારે અહીં અમુક પ્રશ્ન પૂછેલા છે, તેના જવાબ તમને લખવાના રહેશે। તો ચલો હું તમને આ સમજાવું છું, રાકેશ શર્મા વોઝ ધ ફર્સ્ટ ઇન્ડિયન ટુ ફ્લાય ઇન ટુ સ્પેસ, રાકેશ શર્મા નામના એક પર્સન હતા, એક આદમી હતા, તે છે ને પહેલાં જ હતા, ઇન્ડિયાના સૌથી પહેલાં ઇન્ડિયાના પર્સન હતા જે સ્પેસમાં ગયા હતા, બરાબર। હી વોઝ બોર્ન ઓન January 13, 1949, તે ક્યારે ગયા હતા, તે ક્યારે પેદા થયા હતા, 13 January 1949માં ઇન પટિયાલા, કઈ બાજુ, પટિયાલાના અંદર, તે ક્યાં આવ્યું, પંજાબમાં। હી વોઝ એ સ્ક્વેરડોન લીડર વિથ ધ ઇન્ડિયા એરફોર્સ, તે એક લીડર હતા સ્ક્વેરડોનના, ક્યાં બાજુ, ઇન્ડિયન એરફોર્સના, એટલે કે ઇન્ડિયાની, ઇન્ડિયાની જે એરફોર્સ છે, હવાની ફોર્સ, તે હી જોઈન્ડ ટુ અધર સોવિયત કોસ્ટમ કોસ્મોન
कॉस्मोनट्स एब्रॉड द सोयाज T-11 स्पेसक्राफ्ट विच वॉज सेंट ऑफ इन टू स्पेस ऑन 2 एप्रिल 1984। जे स्पेस में जाए ने क्यारे गया था? 2 एप्रिले गया था 1984 में। ने हजी ए बीजी बे हजी एमना पासे हती जेना माते हता ए सोवियत कॉस्मोनट्स अने द सोयाज T-11 स्पेसक्राफ्ट थी तेना में पण ते हता। शर्मा ए राकेश शर्मा छे तेमना सरनेम थी हवे बोलावे छे। शर्मा वॉज 35 years old। ते केटला वर्षना हता? 35 वर्षना। ही स्पेन्ड 7 days 21 hours and 40 minutes ए इन स्पेस। स्पेसना अंदर ते केटला कलाक केटला दिवस अने केटला मिनिट रह्या ते बतावे छे। 7 दिवस निकालिया, 21 कलाक निकालिया अने 40 मिनिट रह्या। While राकेश was in space, જ્યારે રાકેશ સ્પેસમાં હતો, he was asked by then Prime Minister ઇન્દિરા ગાંધી, કોઈએ તેમને પૂછ્યું, ઇન્દિરા ગાંધીએ પૂછ્યું, How does India look from space? તેમણે પૂછ્યું કે ઇન્ડિયા કેવું જોવાય છે ત્યાંથી। રાકેશે જવાબ આપ્યો, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા। તે એ જવાબ આપ્યો, સારે જહાં સે અચ્છા, બધા કરતાં સારું હિન્દુસ્તાન હમારું। રાકેશ શર્મા વોઝ એવોર્ડેડ ધ હીરો ઓફ સોવિયત યુનિયન અવોર્ડ ઓન હિઝ રિટર્ન ફ્રોમ સ્પેસ। જ્યારે પાછા આવ્યા તો તેને હીરો ઓફ સોવિયત યુનિયન અવોર્ડ પણ મળ્યો। ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા હોનર્ડ હિમ વિથ ધ અશોકા ચક્ર, અને તેમને અશોકા ચક્રનો હોનર્ડ બી આપ્યો એમ। હવે આગળ, હુ વોઝ ધ ફર્સ્ટ ઇન્ડિયન ટુ ફ્લાઇટ ઇન ટુ સ્પેસ? કોણ હતું પહેલું, શું નામ હતું તેમનું જે સ્પેસ પર ગયા હતા તે લખવાનું, બરાબર? પછી હાઉ મચ ટાઈમ ડીડ રાકેશ શર્મા સ્પેન્ડ ઇન સ્પેસ? તે કેટલો સમય નીકાળ્યો ત્યાં બાજુ? હાઉ ડીડ ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા હોનર રાકેશ શર્મા? તેમને શેનાથી સત્કાર કર્યો, તેમનો ઓનર કર્યો? હુ વોઝ રાકેશ શર્મા? રાકેશ શર્મા શું હતા તે અહીંથી તમે જોઈ શકો છો, બહુ ઇઝી છે। તેને શું કહેવાય સ્પેસમાં જવાવાલાને, તેને શું કહેવાય? તે વોટ વોઝ સોયાઝ T-11? એ શું છે તે અહીં બાજુ આપેલું છે, તો તમે ત્યાંથી જોઈને તેનો જવાબ આપી શકો છો। તો આ આપણું પૂરું થયું, અને અહીં બાજુ આપણો ત્યાં બાજુનો પૂરો થયો। હવે આઠ પર તમને પ્રશ્ન ઉત્તર લખવાના છે। હવે તમે પ્રશ્ન વાંચતા જો, કોમન પ્રશ્ન છે, ખાલી નોલેજ માટે। તમે જનરલ નોલેજ કરો છો ને, જીકે તેના છે। હુ વોઝ રિટર્ન સોરત તારા વાહેતા પાની? તે કોઈ લખ્યું? ઝવેરચંદ મેઘાણી, બરાબર। વિચ ઇઝ ધ બિગેસ્ટ રિવર ઇન ગુજરાત? સૌથી મોટી નદી કઈ છે? નર્મદા। વેર ઇન ગુજરાત ઇઝ ધ ફર્સ્ટ ઓફ ધ 12 જ્યોતિર્લિંગ? જ્યોતિર્લિંગ ક્યાં છે? સૌથી મોટું પહેલું 12 સોમનાથમાં। ને આવી જ રીતે બીજા 4 થી 8 પ્રશ્ન છે, જે તમે પોતે વાંચીને તેના જવાબ લખશો બાળકો। તો આજે આપણું ચેપ્ટર પણ પૂરું થયું, બરાબર બાળકો? આટલું જ તમારા લોકોને કરવાનું છે। તમારી નોટમાં સ્વાધ્યાય પોથી ના હોય તો તમે તમારી પોતાની નોટમાં પણ કરી શકો છો બાળકો, બરાબર? તો આજે આપણું અહીં પૂરું થાય છે, પહેલો પાઠ પૂરો થયો। બાય, ટેક કેર।